હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હીરા ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હીરુમાં. તો આજે આપણે બનાવીશું મિસલ પાવ, જે મહારાષ્ટ્રની ફેમસ ડિશ છે મિસલ પાવ. તો ચાલો આપણે બનાવીએ મિસલ બનાવવા માટે 1 કપ જેટલા મગ લીધેલા છે અને આ મગને મેં સાફ કરીને લીધેલા છે અને આને એક બાઉલની અંદર આપણે એડ કરશું. અને હવે આની અંદર આપણે પાણી એડ કરશું. મગ ડૂબે તેટલું આપણે પાણી એડ કરવાનું છે. પાણી એડ થઈ ગયા બાદ આને આપણે 7 થી 8 કલાક માટે પલળવા દેવાના છે, કે જેથી કરીને મગ આપણા સરસ રીતે પલળી જાય. તમે જોઈ શકો છો કે સરસ રીતે મગ પલળી ગયા છે. તમે આવી રીતે ચેક પણ કરી શકો છો હાથ વડે દબાવીને કે મગ સરસ રીતે પલળી ગયા છે કે નહીં. મગ હવે સરસ રીતે પલળી ગયા છે. હવે આપણે આને ફણગાવશું. મગ ફણગાવવા માટે એક તપેલ લીધેલી છે અને એની ઉપર આવી રીતે કપડું પાથરી લીધેલું છે અને આ બધા મગ છે આપણે આની અંદર એડ કરી દેશું, કે જેથી કરીને મગનું સરસ રીતે પાણી નીકળી જાય. અને હવે આની આપણે એક પોટલી બનાવશું. સરસ રીતે મગનું પાણી નીકળી ગયું છે અને હવે આપણે આને એક ગાંઠ બાંધીને પોટલી બનાવશું. અને આપણે આને પણ 4 થી 5 કલાક માટે એક ઠંડી જગ્યા ઉપર રાખી દઈશું, કે જેથી કરીને બધા મગના કોટા ફૂટી જાય. તમે જોઈ શકો છો કે સરસ રીતે એક મગના કોટા ફૂટી ગયા છે. આને કહેવાય ફણગાવેલા મગ. હવે આપણે આને બાફશું. બાફવા માટે એક કુકરની અંદર આ બધા મગ એડ કરેલા છે અને એની અંદર પાણી એડ કરશું. અને હવે આની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. અને હવે આપણે આને 2 થી 3 સીટી થવા દેશું. 2 થી 3 સીટીની અંદર મગ આપણા બફાઈ જશે. 2 થી 3 સીટી થવા દેશું અને હવે આને આપણે ગ્રેવી તૈયાર કરશું. ગ્રેવી બનાવવા માટે 2 થી 3 ચમચી જેટલું તેલ એડ કરશું. અને તેલ હવે થોડું ગરમ થાય એટલે એની અંદર હિંગ એડ કરશું. અને હવે એની અંદર આપણે ડુંગળી એડ કરશું. એક મોટી ડુંગળી લીધેલી છે અને એને આવી રીતે સ્લાઇસમાં કાપી લીધેલી છે. ડુંગળીને આપણે 2 થી 3 મિનિટ માટે કૂક થવા દેશું, કે જેથી કરીને ડુંગળી આપણી બ્રાઉન જેવી થઈ જાય. સરસ રીતે આપણે ડુંગળીને કૂક કરવાની છે, કે જેથી કરીને જ્યારે આપણે ગ્રેવી બનાવીએ ત્યારે એની ડુંગળીની કાચાની વાસ ન આવે. તમે જોઈ શકો છો કે સરસ રીતે ડુંગળી આપણી બ્રાઉન જેવી થઈ ગઈ છે. હવે આપણે આની અંદર ટમેટા એડ કરશું. 2 ટમેટા લીધેલા છે અને એને આવી રીતે મોટા મોટા ટુકડા કરી લીધેલા છે. એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. ટમેટો આપણું થોડું સોફ્ટ થઈ જાય એટલે એની અંદર આપણે મીઠું એડ કરશું અને ફરીથી આ બંનેને આપણે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને 1 મિનિટ માટે કૂક થવા દેશું. હવે આપણે આની અંદર લાલ મરચું પાવડર એડ કરશું, અડધી ચમચી જેટલો. અને મિસલ મસાલો એડ કરશું, અડધી ચમચી જેટલો, જે તમને માર્કેટમાં ઇઝીલી મળી જાય છે મિસલ મસાલો. અને હવે આ બંનેને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને પણ આપણે 1 મિનિટ માટે કૂક થવા દેશું, કે મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય. અને આપણે વચ્ચે ધીમે ધીમે હલાવતા રહીશું, કે જેથી કરીને મસાલા આપણા બળી ન જાય. હવે આપણી ગ્રેવી થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને 1 થી 2 મિનિટ માટે ઠંડુ થવા દેશું.
ઠંડુ થઈ ગયું છે અને આને એક મિક્સર જારની અંદર એડ કરી દીધું છે. હવે એની અંદર આપણે થોડુંક એવું પાણી એડ કરશું અને આની આપણે એક સ્મૂથ પેસ્ટ બનાવશું. તમે જોઈ શકો છો કે હવે પેસ્ટ બની ગઈ છે. પેસ્ટનો કલર પણ ખૂબ જ સરસ છે કારણ કે આપણે મસાલાની અંદર એડ કરી દીધા હતા. તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. હવે આપણે આનો વઘાર કરશું. પહેલાં આપણે જોઈ લઈએ કે આપણે જે મગ બાફવા મૂક્યા હતા એ બફાઈ ગયા કે નહીં. તમે જોઈ શકો છો કે સરસ રીતે મગ બફાઈ ગયા છે. આને આપણે વધુ નથી બાફવાના, 2 થી 3 સીટીમાં જ મગ બફાઈ જાય છે કારણ કે મગ પલળેલા હતા. હવે આપણે આનો વઘાર કરશું. વઘાર માટે એક પેન લીધું છે અને એની અંદર આપણે 4 થી 5 ચમચી જેટલું તેલ એડ કરશું અને તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે હિંગ એડ કરશું. અને હવે એની અંદર આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરશું. એને છે મેં વાટી લીધેલી છે. આને તમે ગ્રેવીની અંદર એડ કરવું હોય તો ગ્રેવીની અંદર પણ એડ કરી શકો છો અને આવી રીતે આદુ મરચાંની પેસ્ટ બનાવીને તેલની અંદર પણ એડ કરી શકો છો. આને આપણે 1 મિનિટ માટે કૂક થવા દેશું અને હવે એની અંદર આપણે ગ્રેવી એડ કરશું. હવે આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને આને હવે આપણે 1 મિનિટ માટે આવી રીતે સાતળવા દેવાનું છે. અને હવે આપણે આની અંદર મીઠું એડ કરશું કારણ કે આપણે આની અંદર પાણી એડ કરવાનું છે, પણ તમારે ટેસ્ટ કરીને મીઠું એડ કરવાનું. મિસલ મસાલો એડ કરશું 1 ચમચી જેટલો અને લાલ મરચું પાવડર એડ કરશું. બધા મસાલા આપણે ગ્રેવીની અંદર એડ કરેલા છે એટલે તમે ધ્યાન રાખીને મસાલા એડ કરજો કે મસાલા આપણા વધી ન જાય. હળદર એડ કરશું 1/2 ચમચી અને બધા આપણે મસાલાને મિક્સ કરી લઈશું સરસ રીતે. મસાલા ગ્રેવીની અંદર એડ કરેલા છે એટલે ધ્યાન રાખીને એડ કરજો મસાલા. સરસ રીતે હલાવી લેવાનું છે આપણે અને ગ્રેવીને આપણે બહુ પકાવવા દેવાની જરૂર નથી કારણ કે આપણે ગ્રેવીને પહેલાં જ પકવી લીધેલી હતી. અને હવે એની અંદર 1 કપ જેટલું પાણી એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું અને 1 થી 2 મિનિટ માટે આપણે આ ગ્રેવીને ઉકળવા દેશું. તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણી ગ્રેવી ઉકળી રહી છે. હવે આની અંદર આપણે મગ એડ કરશું. બધાય મગ આપણે આની અંદર નાખી દીધા છે અને હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આને થોડી વાર માટે ઉકળવા દેશું કે જેથી કરીને સરસ રીતે મગની અંદર મસાલો મિક્સ થઈ જાય. વચ્ચે આવી રીતે ધીમે ધીમે આપણે હલાવતા રહેવાનું કે જેથી કરીને નીચે ના બેસી જાય. મારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો. સરસ રીતે હવે આપણી ગ્રેવી અને મગ બંને પાકી ગયા છે. તમે જોઈ શકો છો કે સરસ રીતે ઉકળે છે. હવે આપણે આની અંદર લીંબુ એડ કરશું. 1 લીંબુ એડ કરશું. 1 આખું લીધેલું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો અને સરસ રીતે મિક્સ કરી લેશું.
સરસ રીતે મિસલ ઉકળી ગયું છે. હવે એની અંદર આપણે થોડીક એવી કોથમીર એડ કરશું. અને હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી લેશું. ગેસ હવે આપણે બંધ કરી દેશું અને આને એક નીચે ઉતારી લેશું આપણે. અને હવે આને આપણે સર્વિંગ કરશું. સર્વિંગ કરવા માટે એક બાઉલ લીધું છે અને એની અંદર આપણે મિસલ એડ કરશું. મિસલ એડ થઈ ગયા બાદ એની અંદર આપણે ઉપરથી ચવાણું નાખશું. સર્વિંગ માટે ચવાણું લીધેલું છે અને થોડી ડુંગળી પણ ઉપરથી એડ કરશું. અને ફરીથી આપણે મિસલ એડ કરશું. મિસલ તમે તમારી રીતે ઘાટો અથવા તો આછો રાખી શકો છો. વધુ રસો જોતો હોય તો પણ આછો કરી શકો છો. અને ઉપરથી પાછું આપણે થોડુંક એવું ચવાણું એડ કરશું. ચવાણું એડ થઈ ગયા બાદ ડુંગળી એડ કરશું. અને હવે આપણે ઉપરથી થોડીક એવી સેવ એડ કરશું. અને હવે ઉપરથી થોડીક એવી કોથમીરનું ગાર્નિશ કરશું. અને મિસલ સાથે ખાઈ શકાય તેવા પાઉં મૂકું છું. 2 પાઉં લીધેલા છે. અને થોડીક ડુંગળી પણ એડ કરું છું. તો રેડી છે આપણા મિસલ પાઉં. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. થેન્ક યુ ફ્રેન્ડ્સ. બાય બાય ફ્રેન્ડ્સ.